हाय एवरीवन, वेलकम टू अनीता अन्नपूर्णा किचन। आज આપણે બનાવીશું રાજસ્થાનની સ્પેશિયલ દાળ બાટી। આ દાળ બાટી આપણે બાટીના કુકર વગર જ બનાવીશું। આ દાળ બાટી બનાવવી ખૂબ જ સહેલી છે અને તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ બની છે। એકદમ અંદરથી પણ એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બની છે। જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો। એના માટે પહેલાં આપણે દાળને પલાળી લઈશું। તો પહેલાં માપ જોઈ લઈશું। તો અડધી વાટકી તુવેરની દાળ છે અને એટલી ને એટલી મગની દાળ લઈશું। આ બંનેનું માપ સરખું રાખીશું અને આ બંનેનું માપ સરખું રાખીશું, ચણાની દાળ અને અડદની દાળ। હવે આપણે આ બધી દાળને એક કુકરના અંદર લઈ લઈશું। હવે સારી રીતે મિક્સ કરીને એને આપણે ધોઈ દઈશું। હવે એના અંદર પાણી એડ કરીશું, એની અંદર થોડીક હળદર એડ કરીશું અને મીઠું એડ કરીશું અને આ દાળને આપણે 15થી 20 મિનિટ સુધી એને પલાળવા દઈશું। પછી એને બે વિસલ વગાડીને ચડવી દઈશું। હવે આપણે બાટીનો લોટ બાંધી દઈશું। તો એના માટે આપણે ભાખરીનો જે આવે છે લોટ, આપણે જેનાથી ભાખરી બનાવીએ છીએ એ લીધો છે લોટ। આ 2 વાટકા ભરીને હું લોટ લઈ લઈશ। એના અંદર हाफ टेबल स्पून अजमो एड करीशूँ। अजमाने आ रीते आपणे क्रश करी लईशुं। स्वाद मुजब मीठुं एड करीशुं। बेकिंग सोडा एड करीशुं हाफ टेबल स्पून जेटला। हवे एना अंदर 2 मोटा चमचा तेल एड करीशुं। हवे आपणे सारी रीते मिक्स करी लईशुं। आ रीते मुठ्ठी पड़े ए रीतनुं मोण लईशुं। हवे एना अंदर થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। આ રીતે આપણે નહીં કડક કે નહીં ઢીલો, એ રીતે આપણે જે ભાખરીનો લોટ બાંધીએ છીએ એ રીતનું આપણે એનું એ રીતે તૈયાર કરી લઈશું। હવે એના અંદર થોડુંક તેલ એડ કરી દઈશું અને એને બધી સાઈડથી કવર કરી દઈશું આ રીતે, અને એને આ રીતે ઢાંકી દઈશું અને 20-25 મિનિટનો બ્રેક આપીશું। પહેલાં આપણે બાટી બનાવી દઈશું। તો એના માટે આ રીતે એક માટીનું વાસણ, માટીની તવી લેવાની અને આ રીતે મૂકી દેવાની અને ગેસ ચાલુ કરી દેવાનો। ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આ રીતે તમારી પાસે જૂની ચાળણી પડી હોય એ ચાળણીને આ રીતે આપણે સેટ કરી દઈશું। હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું। હવે આપણે બાટી તૈયાર કરી દઈશું। લોટને આ રીતે એકવાર મસળી દઈશું। એના અંદરથી આ રીતે આપણે જે સાઈઝની તમારે બાટી બનાવવી હોય એ સાઈઝની આ રીતે તૈયાર કરી લઈશું। તવી આપણી ગરમ થઈ ગઈ છે। હવે આપણે તૈયાર કરેલી બાટીને આ રીતે મૂકી દઈશું। આ રીતે આપણે ઢાંકી દઈશું। બાટીને આપણે ચેક કરી લઈશું। બાટી આપણી થોડી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું। તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી તૈયાર થઈ જવા લાગી છે। હવે આપણે બાટીને ફરીથી ચેક કરી લઈશું। તમે જોઈ શકો છો બાટી પરફેક્ટ કૂક થઈ ગઈ છે બંને સાઈડથી। હવે એને આપણે કાઢી લઈશું। આપણે ગરમ ગરમ બાટીને આ રીતે આપણે ઘીના અંદર ડીપ કરીશું અને 5 મિનિટ સુધી એને રહેવા દઈશું। આ રીતે હું બધી જ બાટીને ડીપ કરીને લઈ લઈશ। હવે આપણે દાળ બાટીની દાળ બનાવી લઈશું। તો એના માટે એક મોટું ટામેટું મિક્સર જારના અંદર લઈ લઈશું। એક લીલું મરચું લઈ લઈશું। 1 ઇંચ આદુનો ટુકડો લઈ લઈશું। 10થી 15 લસણની કળી લઈ લઈશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લઈશું। હવે આને આપણે ક્રશ કરી લઈશું। હવે દાળ વઘારવા માટે મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે। એના અંદર 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે। હવે આપણે એના અંદર 3 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું। તેલ આપણું ગરમ થઈ ગયું છે। હવે આપણે એના અંદર જીરું એડ કરીશું।
1 ટેબલસ્પૂન જેટલું. પછી આપણે એના અંદર 2 આખા લાલ મરચાં, 1 તજપત્ર, 4 લવિંગ અને 1 સ્ટાર એનસ, એને બાદિયું પણ કહેવાય છે. હવે આપણે આખા મસાલા એડ કરી લઈશું. એના અંદર મીઠા લીમડાના પાન એડ કરીશું, હિંગ એડ કરીશું, મેથીનો ભૂક્કો એડ કરીશું અને આપણે મિક્સ કરી લઈશું. હવે જે ક્રશ કરીને આપણે રાખ્યું હતું ટામેટાં, ડુંગળી અને લસણ એ બધું એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. આપણે કુકરને ખોલીને જોઈ લઈશું. તો દાળ આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. આ રીતે હવે એના અંદર આ રીતે એક વલાણી લઈશું અને આ રીતે એને મેશ કરી દઈશું. ગ્રેવીના અંદરથી ઓઇલ છૂટું પડી ગયું છે. હવે આપણે એના અંદર બધા મસાલા કરી લઈશું. સ્વાદ મુજબ પહેલાં મીઠું એડ કરીશું, લાલ મરચાંનો પાવડર એડ કરીશું, 1 ટેબલસ્પૂન જેટલું, ધાણા જીરું એડ કરીશું. હળદર આપણે બાફતી વખતે એડ કરેલી છે એટલે એકદમ થોડીક એડ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. આપણે એને સારી રીતે આને 1 સેકન્ડ સુધી સાંતળીશું. હવે આપણે એના અંદર થોડુંક પાણી એડ કરીશું અને મસાલા અને ગ્રેવી સાથે કૂક કરીશું. આપણા ગ્રેવીમાંથી બધું જ ઓઇલ બહાર આવી ગયું છે. હવે આપણે એના અંદર જે દાળ આપણે ક્રશ કરી હતી એના અંદર મેં થોડુંક પાણી એડ કરીને એડજસ્ટ કરી લીધી છે. હવે આપણે એને એક ઉભરો આવવા દઈશું. તો આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એના પર એક તડકો લગાવી દઈશું. એના માટે મેં ગેસ ઉપર ઘી ગરમ કરવા મૂકી દીધું છે 2 ટેબલસ્પૂન જેટલું. ઘી ગરમ થઈ જાય પછી આપણે એના અંદર 1 ટેબલસ્પૂન જીરું એડ કરીશું. જીરું ક્રેકર થાય પછી આપણે 3 થી 4 કળી લસણ એડ કરીશું. એક આખું લાલ મરચું એડ કરીશું. લસણ બરાબર બ્રાઉન થાય ત્યાં સુધી એને સોતે કરી લઈશું. આ રીતે લસણ કડક બ્રાઉન થઈ જાય પછી આપણે એના અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને આપણે એને સારી રીતે હલાવી લઈશું. પછી આપણે આ દાળના અંદર એડ કરી દઈશું તડકો. હવે એના અંદર આપણે એક લીંબુ એડ કરીશું, 1 ટેબલસ્પૂન જેટલું લીલી કોથમીર એડ કરીશું, મિક્સ કરી લઈશું. તો દાળ આપણી તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ દાળ બાટી સાથે આપણે આ લસણની ચટણીને સર્વ કરીશું. આ લસણની ચટણીનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલો છે. ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો. આઈ હોપ તમને આજની મારી રેસીપી ગમી હશે. જો મારી રેસીપી તમને ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.